આજે આપણે આપણા બકા મહારાજ પાસેથી શીખીશું એમનું દેશી ચણાનું શાક બનાવવાની રીત। દેશી ચણાનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે દેશી ચણાને પલાળી દેવાના છે। 35 માણસના જમણ માટે મહારાજે 1 કિલો ને 750 ગ્રામ દેશી ચણા લીધા છે, એટલે માણસ દીઠ 50 ગ્રામ દેશી ચણા ગણીને તમારે માપ લેવાનું। દેશી ચણા પલાળવા માટે આપણે જે પાણી લેવાનું છે એ પાણી ઠંડુ લેવાનું, કેમ કે અત્યારે ઉનાળો છે। જો શિયાળામાં બનાવતા હોય તો પાણી આપણે થોડું હૂંફાળું લેવું પડે। ચણા નાખ્યા પછી ચણાને આ રીતે થોડા ચમચાથી હલાવવા। મહારાજની એવી માન્યતા છે કે કઠોળ હાથથી હલાવવાથી બરાબર ચડે નહીં, એટલે મહારાજ કઠોળને કોઈ પણ કઠોળ હોય, ચણા હોય કે વાલ હોય કે વટાણા હોય, હાથથી હલાવતા નથી, એ ચમચાથી હલાવે છે। આપણે જ્યારે દેશી ચણા પલાળીએ ત્યારે 1 આંગળી જેટલું પાણી ઉપર રહેવું જોઈએ, એટલે લગભગ 2 થી 2.5 ઇંચ। આપણા દેશી ચણા પલળીને તૈયાર છે। મહારાજે એને 12 કલાક પલાળ્યા છે। મહારાજના મત મુજબ 8 થી 10 કલાક પલાળવું જરૂરી છે। પલાળેલા ચણાને આપણે બાફવા માટે કુકરમાં કાઢી લઈશું અને પછી કુકરમાં આપણે ચોખ્ખું પાણી ઉમેરીશું। ચણાને કુકરમાં નાખી દીધા બાદ આટલું 1 આંગળી ઉપર રહે એટલું પાણી નાખી દેવું અને આપણે ચણાને બાફવા મૂકી દઈશું। ચણા બાફતી વખતે એમાં કંઈ જ નથી નાખવાનું, ખાલી ચણા જ બાફવાના છે, બાકીની વસ્તુઓ મહારાજ પછી નાખશે। દેશી ચણાને કુકરમાં 7 વિસલ વાગે ત્યાં સુધી આપણે બાફવાના છે। આપણા ચણા બફાઈને તૈયાર છે। હવે આપણે ચણામાં લગભગ 25 ગ્રામ જેટલું મીઠું નાખવાનું છે। મીઠું નાખ્યા પછી ચણાને બરાબર મિક્સ કરી દેવાના। ઘણા લોકો બાફતી વખતે જ મીઠું નાખે છે, પણ બકા મહારાજની આ ટ્રીક છે કે ચણા બાફતી વખતે મીઠું નથી નાખતા, ચણા બાફ્યા પછી મહારાજ મીઠું નાખે છે। ચણામાં મીઠું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ચણામાં નાખવાનો મસાલો તૈયાર કરી લઈએ। સૌથી પહેલાં આપણે 50 ગ્રામ ધાણા જીરું પાવડર લીધેલ છે। હવે આપણે એમાં 100 ગ્રામ કાશ્મીરી કુમઠી મરચું ઉમેરીશું અને 2 ચમચી જેટલી હળદર ઉમેરીશું અને લગભગ 300 ગ્રામ જેટલો કોલ્હાપુરી ગોળ આપણે એમાં ઉમેરીશું અને લગભગ 50 ગ્રામ જેટલા લીલા મરચાં વાટીને આ મસાલામાં આપણે નાખીશું। આપણો મસાલો તૈયાર છે, તો ચાલો આપણે હવે વઘાર કરવાની શરૂઆત કરીએ। મહારાજે વઘાર માટે તેલ લીધેલ છે, લગભગ 500 ગ્રામ જેટલું તેલ છે। તેલ ગરમ થઈ જાય એટલે મહારાજે એમાં રાઈ નાખી છે, લગભગ 10 થી 15 ગ્રામ જેટલી રાઈ નાખવાની અને રાઈ તતડી જાય એટલે આપણે એમાં બેસનનો લોટ નાખવાનો છે। બેસન કેટલું નાખ્યું મહારાજ? લગભગ 50 ગ્રામ જેટલું બેસન નાખેલ છે મહારાજ। અને આપણે હવે જે મસાલો તૈયાર કર્યો હતો આપણે એ નાખી દઈશું અને આ બધી જ વસ્તુઓને એક સાથે શેકવાની છે। શેકાઈ જાય એટલે થોડુંક પાણી નાખવું। પાણી નાખવાનું કારણ એ છે કે આપણા મસાલા બળી ના જાય, એટલે આપણે થોડુંક પાણી નાખવાનું। આમલીની ખટાશ નાખવી। જે લોકો આમલી ના ખાતા હોય એ કોકમ નાખી શકે છે અને લીંબુ પણ નાખી શકે છે। જુઓ, આપણા દેશી ચણાના શાકનો એકદમ સરસ મજાનો રસ્સો તૈયાર થશે। આપણે હવે ચણા બાફતી વખતેનું પાણી કે જેમાં આપણે મીઠું ઉમેર્યું હતું એ કાઢી નાખીશું અને પછી ચણાને આપણે જે રસો તૈયાર કર્યો છે એમાં ઉમેરી દઈશું। આપણે પાણી કાઢી નાખ્યું છે અને હવે આપણે આ ચણાને
વઘાર કરેલા રસામાં નાખી દઈશું. મહારાજ હવે આમાં મીઠું નાખવાની જરૂર નહીં પડે? જો એવો પ્રશ્ન આવે કે હવે એમાં મીઠું નાખવાની જરૂર નહીં પડે, તો જરૂર નહીં પડે. એનું કારણ એ છે, આપણે જે ચણા બાફ્યા પછી એમાં મીઠું નાખ્યું હતું, ચણાએ એનો સ્વાદ લઈ લીધો છે. એનું પાણી કાઢી નાખ્યા પછી પણ મીઠાનો સ્વાદ ચણામાં રહેશે, એટલે આપણે ઉપરથી મીઠું નાખવાની જરૂર નહીં પડે. આપણા દેશી ચણાનું શાક તૈયાર થવાની તૈયારીમાં છે. આ રીતે 5 મિનિટ ઉકળે પછી એકદમ સરસ મજાનો રસો તૈયાર થઈ જશે અને આપણું શાક તૈયાર થઈ જશે. અને ચણા ઉકળવા માંડે એટલે આપણા બકા મહારાજ છેલ્લે ધાણા નાખે છે, જેથી ધાણાનો સ્વાદ એકદમ સરસ આવશે. અને ધાણા નાખ્યા પછી મહારાજે ગેસ બંધ કરી દીધો છે. તમે જોઈ શકો છો આપણું સરસ મજાનું લગ્નના વરાનું દેશી ચણાનું શાક તૈયાર છે. એકદમ સરસ મજાના તર્રીવાળા દેશી ચણા આપણા બકા મહારાજે આપણને બનાવતા શીખવાડી દીધા છે. અમને આશા છે કે તમને બકા મહારાજની આ દેશી ચણા બનાવવાની રીત ગમશે.